ડેવલપ કરી અને એમાં આપણે કાર્ડિનલ પોઈન્ટ્સનો યુઝ કરીએ છીએ. કાર્ડિનલ પોઈન્ટ થ્રુ આપણે એક્સપ્લેનેશન આપીશું કે ઇમેજ ફોર્મેશન જે છે એ કઈ જગ્યાએ થશે. તો આપણી પાસે ટોટલ 6 કાર્ડિનલ પોઈન્ટ્સ છે, બરાબર. આ 6 કાર્ડિનલ પોઈન્ટ જે છે, પહેલી વસ્તુ આ 6 કાર્ડિનલ પોઈન્ટ જે છે એ પ્રિન્સિપલ એક્સિસ ઉપર જ હશે, ઓલવેઝ પ્રિન્સિપલ એક્સિસ ઉપર જ હશે, બરાબર. આ વસ્તુ યાદ રાખજો. કદાચ કંઈક એમસીક્યુમાં પૂછાય અથવા તો લખવાનું કે તમારે થાય તો આ 6 કાર્ડિનલ પોઈન્ટ્સ જે છે એ ઓલવેઝ પ્રિન્સિપલ એક્સિસ ઉપર જ હશે. અને આ કાર્ડિનલ પોઈન્ટ શું છે, બેઝિકલી સિમ્પલી કહીએ તો આ 6 કાર્ડિનલ પોઈન્ટની હેલ્પથી તમે ઇમેજ કન્સ્ટ્રક્શન જે છે એ આપી શકો. ઇમેજ કન્સ્ટ્રક્શન જે છે એ આપવા માટે આપણે જે પોઈન્ટ્સ લઈએ છીએ અને કાર્ડિનલ પોઈન્ટ્સ કહીએ છીએ, ટોટલ 6 કાર્ડિનલ પોઈન્ટ છે. એમાંથી 2 ફોકલ પોઈન્ટ, 2 નોડલ પોઈન્ટ અને 2 પ્રિન્સિપલ પોઈન્ટ. સૌથી પહેલા એકદમ ઇઝી કન્સ્ટ્રક્શન છે ફોકલ પોઈન્ટનું. સૌથી પહેલા આપણે ફોકલ પોઈન્ટનું કન્સ્ટ્રક્શન સમજીએ. ફોકલ પોઈન્ટ શું કહે છે તો કે ફોકલ પોઈન્ટ અ પેર ઓફ પોઈન્ટ lying on the principal axis or optical system and conjugate to point at infinite are called focal point. હવે ફોકલ પોઈન્ટ જે છે એ શું છે આપણે જોઈએ તો ફોકલ પોઈન્ટ સમજવું હોય એના માટે આપણે 2 ઓપ્ટિકલ સિસ્ટમ લઈએ, બરાબર. નોર્મલી આપણે જે ડિસ્કશન કરવાનું છે ને 2 ઓપ્ટિકલ સિસ્ટમ માટે જ કરવાના છે. સૌથી પહેલા એક આપણે ઓપ્ટિકલ સિસ્ટમ વિચારો. આ એક ઓપ્ટિકલ સિસ્ટમની અંદર હવે આપણે એવું વિચારીએ કે એક પોઈન્ટ છે. ફોર એક્ઝામ્પલ નોર્મલી અહીંયા એક પોઈન્ટ લીધેલું છે, બરાબર. આ પોઈન્ટ ઉપરથી સમજાય, એક પોઈન્ટ આપણે લીધું, આ પોઈન્ટ ઉપરથી આમાંથી રેઝ બહાર નીકળે છે, બરાબર. આ પોઈન્ટ જે છે અહીંયાથી રેઝ, લાઇટ રેઝ બહાર નીકળે છે, એટલે બધી ડિરેક્શનમાં રેઝ બહાર નીકળતા હશે, એટલે બધી ડિરેક્શનમાં રેઝ બહાર નીકળે છે. હવે આ પોઈન્ટનો ડિસ્ટન્સ આપણે એવું સિલેક્ટ કરવાનું છે, આ પોઈન્ટનું ડિસ્ટન્સ આપણે એવું સિલેક્ટ કરવાનું છે કે ઓપ્ટિકલ સિસ્ટમ આ પોઈન્ટ પછી તમે મૂકો, બરાબર. આ પોઈન્ટ છે, અહીંયાથી પછી તમે ઓપ્ટિકલ સિસ્ટમ મૂકો તો જે ઓપ્ટિકલ સિસ્ટમમાંથી જે રેઝ પાસ થશે ને એ બધા કેવા થવા જોઈએ, પ્રિન્સિપલ એક્સિસને પેરેલલ થવા જોઈએ, બરાબર. તો કે આ ડિસ્ટન્સ તમે આ પોઈન્ટનું ડિસ્ટન્સ અને ઓપ્ટિકલ સિસ્ટમનું ડિસ્ટન્સ જો તમે વધઘટ કરશો ને એટલે આવું તમને એક ડિસ્ટન્સ મળશે કે જ્યાંથી એક પોઈન્ટ અને ઓપ્ટિકલ સિસ્ટમ વચ્ચેનું ડિસ્ટન્સ તમે એડજસ્ટ કરશો એટલે એક ડિસ્ટન્સ એવું મળશે કે હવે પછીથી જે રેઝ જે છે એ ઓપ્ટિકલ સિસ્ટમમાંથી પાસ થાય છે એ બધા જ પ્રિન્સિપલ એક્સિસ, એટલે આ પ્રિન્સિપલ એક્સિસ કહેશું, આ પ્રિન્સિપલ એક્સિસને પેરેલલ થવા જોઈએ, બરાબર. એટલે કે રેઝ પાસિંગ ફ્રોમ ધ ઓપ્ટિકલ સિસ્ટમ ઇઝ parallel, then this point is known as f1 and f1 is a focal point. f1 is a focal point. f1 ને આપણે કહેશું focal point કહેશું. focal point 1, 2 focal point આપણે છે એવું ડિસ્કશન કર્યું. આ focal point 1 મળી ગયું. આ રેઝ કેવા છે બધા પ્રિન્સિપલ એક્સિસ ને પેરેલલ છે. હવે એક કામ કરો, અહીંયા બીજી ઓપ્ટિકલ સિસ્ટમ મૂકો. અહીંયા જો આ બધા પેરેલલ રે લીધા છે, બરાબર. અને અહીંયા બીજી એક ઓપ્ટિકલ સિસ્ટમ મૂકો. હવે બીજી ઓપ્ટિકલ સિસ્ટમ મૂકો એવી રીતે મૂકો કે જેના થ્રુ આ ઓપ્ટિકલ સિસ્ટમ થ્રુ હવે બધા જ જે રેઝ જે છે એ ફરી પાછા એક પોઈન્ટ ઉપર કમ્બાઈન થશે, ભેગા થશે. એટલે કે જો અહીંયા ભેગા થાય છે, કોઈ એક પોઈન્ટ એવું મળશે જ અમુક ડિસ્ટન્સ ઉપર કે જ્યાં બધા જ રે જે છે એટલે કે જે પેરેલલ રેઝ હતા, પ્રિન્સિપલ એક્સિસને પેરેલલ રેઝ હતા, હવે એ ક્યાંથી પાસ થયા, બીજી ઓપ્ટિકલ સિસ્ટમમાંથી પાસ થયા. ઓપ્ટિકલ સિસ્ટમનું નામ અહીંયા આપ્યું છે A1 A2 B1 B2, બરાબર. ત્યાં પણ એ જ નામ આપ્યું હતું A1 A2 અને B1 B2. તો આ બધા જ રે જે છે એ વળી પાછા એક પોઈન્ટ ઉપર કમ્બાઈન થઈ છે ને આ પોઈન્ટનું નામ થશે ફોકલ પોઈન્ટ 2, એટલે કે સેકન્ડ ફોકલ પોઈન્ટ, બરાબર છે. ઓકે, તો 2 ફોકલ પોઈન્ટ મળ્યા. અથવા તો હજી તમારે કેવું હોય તો બીજા એક રૂલ પણ તમે કહી શકો કે ભાઈ ફોકલ પોઈન્ટ F માંથી પાસ થતા જે રે, ફોકલ પોઈન્ટ F માંથી જે નીકળતા રેઝ જે છે એ ઓપ્ટિકલ સિસ્ટમમાંથી નીકળશે તો ઓલવેઝ પ્રિન્સિપલ એક્સિસને પેરેલલ થશે. આ રૂલ 1. હજી રૂલ 2 પણ તમે આપી શકો કે જો પ્રિન્સિપલ એક્સિસને પેરેલલ રે હોય અને ઓપ્ટિકલ સિસ્ટમમાંથી પાસ થાય તો ઓલવેઝ એ સેકન્ડ ફોકલ પોઈન્ટમાં જ ભેગા થશે, અથવા તો ફોકલ પોઈન્ટમાં જ ભેગા થશે એવું તમે કહી શકો. ઓકે, નેક્સ્ટ જે છે એ પ્રિન્સિપલ પોઈન્ટ છે. પ્રિન્સિપલ પોઈન્ટ જે છે એ શું કહે છે તો કે પ્રિન્સિપલ પોઈન્ટ માટે આપણે જો પ્રિન્સિપલ પોઈન્ટ સમજવું હોય, પ્રિન્સિપલ પોઈન્ટ સમજવું એટલે કે H1 H2 સમજવું હોય તો એના માટે આપણી પાસે ફોકલ પોઈન્ટ જોઈએ. એટલે સૌથી પહેલા આપણે ફોકલ પોઈન્ટ જે છે
એ આપણે લઈ લેવા પડે. એટલે જો મારે જો પ્રિન્સિપલ પોઈન્ટ કન્સ્ટ્રક્ટ કરવો હોય તો સૌથી પહેલા ફોકલ પોઈન્ટ F1 મેં લઈ લીધું છે, F2 લઈ લીધું છે. ઓપ્ટિકલ સિસ્ટમ A1 B1 લઈ લીધી છે, ઓપ્ટિકલ સિસ્ટમ A2 B2 લઈ લીધી છે. હવે મારી પાસે બે ફોકલ પોઈન્ટ આવી ગયા છે, બે ઓપ્ટિકલ સિસ્ટમ આવી ગઈ છે. હવે વિચારો કે આ પ્લેન છે, ફોકલ પોઈન્ટમાંથી પાસ થતું પ્લેન જે છે એને ફોકલ પ્લેન કહેવાય. ફોકલ પોઈન્ટમાંથી પાસ થતા પ્લેનને ફોકલ પ્લેન કહેવાય. આ મારી પાસે એક પ્લેન મેં લીધેલું છે જે F1 છે, બરાબર, એટલે કે ફોકલ પ્લેન ફર્સ્ટ અને ફોકલ પ્લેન સેકન્ડ, બરાબર છે. ઓકે, હવે ગેસ કરો આ ફોકલ પોઈન્ટ 1 ઉપરથી મેં આ એક રેઝ મેં લીધું. અહીંયા એક P1 પોઈન્ટ ઉપર રે લઉં છું. આ P1 પોઈન્ટ ઉપર જે રે છે એ હું પેરેલલ રે લઉં છું, પેરેલલ ટુ ધ પ્રિન્સિપલ એક્સિસ, બરાબર. કેવું લઉં છું? પેરેલલ ટુ ધ પ્રિન્સિપલ એક્સિસ. તો આ રે ની ડિરેક્શન આ રહેશે, બરાબર. હવે આ પેરેલલ રે જે છે, બરાબર, એ સેકન્ડ પેરેલલ રે જે છે સેકન્ડ ઓપ્ટિકલ સિસ્ટમમાંથી પાસ થાય, બરાબર. તો એ ક્યાં જઈને કમ્બાઈન થશે અથવા તો કઈ જગ્યાએ કોન્સન્ટ્રેટ થશે? તો કે પેરેલલ ટુ ધ પ્રિન્સિપલ એક્સિસ હોય તો એ સેકન્ડ ઓપ્ટિકલ સિસ્ટમમાંથી પાસ થાય તો ઓલવેઝ F2 ની અંદર જ એ જશે, એટલે કે અહીંયા F2 ઉપર ભેગું થશે, બરાબર. હવે કોઈ માણસ જે છે એ અહીંયા F2 ઉપર બેઠો હોય, કોઈ માણસ જે છે એ F2 ઉપર બેઠો હોય, બરાબર. તો હવે એને આ રે ક્યાંથી આવ્યો હોય એવું લાગશે? તો કે આ રે જે છે એમે એવું જ લાગશે કે આ રે જે છે, એટલે કે આ રે જે છે એ હવે અહીંયાથી આવેલું છે. ક્યાંથી આવેલું છે? અહીંયાથી આવેલું છે, બરાબર. એટલે આ પોઈન્ટ ઉપરથી ઇમર્જ થતું હોય એવું એમને દેખાશે. ઓકે, ગુડ. યસ, બીજો એક પોઈન્ટ ઓબ્ઝર્વ કરીએ, F1. એટલે F1 માંથી જે રેઝ નીકળતો એ ઓલવેઝ ક્યાં જશે? એઝ પર ધ ડેફિનેશન ઓફ ફોકલ પોઈન્ટ, આ F1 માંથી જે રેઝ નીકળતું હોય એ ઓલવેઝ ક્યાં જશે? તો કે પ્રિન્સિપલ એક્સિસ, ફર્સ્ટ ઓપ્ટિકલ સિસ્ટમ ની અંદર જશે, બરાબર. એટલે કે અહીંયાથી આ રેઝ જે છે એ અહીંયા સુધી જાય છે. આ બધે જ અહીંયાથી તમે રે લઈ શકો. આ F1 માંથી દરેક જગ્યાએ ઓપ્ટિકલ સિસ્ટમ 1 ની અંદર દરેક જગ્યાએ રે જવાના છે. હું અહીંયા જતું હોય એવું એક રે લઉં છું. ઓકે, સેકન્ડલી આ વસ્તુ જે છે જ્યારે ફર્સ્ટ આ રે જે છે જ્યારે ફર્સ્ટ ઓપ્ટિકલ સિસ્ટમમાંથી જ્યારે પાસ થયો હશે ત્યારે રિફ્રેક્ટ થયો હશે, બરાબર. એટલે આ રિફ્રેક્ટ થઈને અહીંયા ગયું, બરાબર. આ રિફ્રેક્ટ થઈને અહીંયા ગયું ને અહીંયાથી એ વળી પાછું રિફ્રેક્ટ થઈ અને અહીંયા જશે, એટલે કે F2 ની અંદર જાય છે, બરાબર. સેમ વસ્તુ જે છે, બરાબર. હવે તમે ઓબ્ઝર્વ કરો કે આ રેઝને પણ થશે સેમ વસ્તુ કે જ્યારે આ ફર્સ્ટ ઓપ્ટિકલ સિસ્ટમ હતી ત્યારે એ પણ રિફ્રેક્ટ થશે, એ પણ રિફ્રેક્ટ થઈને અહીંયા જશે. તો જ્યારે આ બે રે ભેગા થાય છે, બરાબર, આ P1 વાળું રે અને B વાળું રે ભેગા થાય છે, બરાબર, એને નામ આપી દો તમે A2, સોરી, એને એક પોઈન્ટનું નામ તમે A2 આપો છો, બરાબર. આ A2 પોઈન્ટ જે છે, બરાબર, ત્યાંથી એ જ્યારે એને તમે એક પ્લેન વિચારો આ પોઈન્ટ ઉપર, એટલે કે આ બે રે અહીંયા ભેગા થાય છે, બરાબર. ત્યાં તમે એક પોઈન્ટ વિચારો અને આ પોઈન્ટ માંથી જે એક તમે લંબ બનાવો, પ્લેન બનાવો, સોરી, અને આ પ્લેન બનાવવાના જે પ્લેન પ્રિન્સિપલ એક્સિસ માંથી પાસ થાય, એટલે કે એ પોઈન્ટ નું નામ H2, એને તમે સેકન્ડ પ્રિન્સિપલ પોઈન્ટ કહી શકો. શું કહી શકો? એને સેકન્ડ પ્રિન્સિપલ પોઈન્ટ કહી શકો. ફરી વખત સમજાવી દઉં. અહીંયા F1 ઉપર એક પ્લેન વિચારવાનું છે. આ પ્લેનના બે પોઈન્ટ તમારે વિચારવાનું થશે. એક પોઈન્ટનું નામ F1 વિચારો, બીજા પોઈન્ટનું નામ જે છે એ P1 વિચારો. હવે P1 માંથી એક રે પાસ કરો. P1 માંથી રે પાસ કરશો એટલે સૌથી પહેલા પહેલી ઓપ્ટિકલ સિસ્ટમમાંથી પાસ થવું પડશે ને પહેલી ઓપ્ટિકલ સિસ્ટમમાંથી રિફ્રેક્ટ થશે. રિફ્રેક્ટ થઈને આ પાથ ઉપર ગયું, વળી પાછું અહીંયાથી રિફ્રેક્ટ થઈને F2 ઉપર જશે. આ ફર્સ્ટ રે. સેકન્ડ રે વિચારો F1 ને પોઈન્ટ A ઉપર મોકલો, સોરી A1 ઉપર મોકલો. ત્યારે પહેલા ઓપ્ટિકલ સિસ્ટમ આવી જાય છે એટલે રિફ્રેક્ટ થશે. રિફ્રેક્ટ થઈને અહીંયા જશે. હવે અહીંયાથી એ શું થશે? તો કે પ્રિન્સિપલ એક્સિસને પેરેલલ થવાનું છે. હવે વિચારો આ રેઝ અને આ રે જ્યાં કમ્બાઈન થાય છે, જ્યાં ભેગા થાય છે, બરાબર, તે નામ આપી દો પોઈન્ટ, કોઈ પણ પોઈન્ટનું નામ આપી દો. હવે આ પોઈન્ટ ઉપરથી એક તમારે પ્લેન બનાવવાનું છે અને આ પ્લેન જ્યારે પ્રિન્સિપલ એક્સિસને ક્રોસ કરે એ પોઈન્ટ ઉપર H2 નામ આપી દો. આને કહેશું સેકન્ડ પ્રિન્સિપલ પોઈન્ટ. આવી જ રીતે ઉલટી સિસ્ટમ વિચારો. અહીંયાથી જો તમે સિસ્ટમ વિચારશો, બરાબર, આ રેઝની, તો અહીંયા ભેગા થશે અને એ પોઈન્ટ અહીંયા જે ભેગા થાય ને ત્યાંથી જે તમે પ્લેન બનાવો એ પ્લેનનું નામ આપી દો તમે સોરી A1 આપી દો. અને એ પ્લેન જે છે પ્રિન્સિપલ એક્સિસને ક્રોસ કરે છે. ક્યાં ક્રોસ કરે છે? અહીંયા. તો કે આ પ્લેન આના પોઈન્ટનું નામ આપણે આપ્યું H1. તો આ H1 જે છે એને આપણે કહેશું ફર્સ્ટ પ્રિન્સિપલ પોઈન્ટ કહેશું, બરાબર છે. ઓકે, જસ્ટ વેઇટ.
યસ, તો આપણે 4 કાર્ડિનલ પોઈન્ટ્સ જોયા. કયા કયા 4 કાર્ડિનલ જોયા? તો કે ફર્સ્ટ 2 એટલે કે પહેલા 2 જોયા એનું નામ આપણે આપ્યું ફર્સ્ટ ફોકલ પોઈન્ટ એન્ડ સેકન્ડ ફોકલ પોઈન્ટ, બરાબર. બીજા તો કે ફર્સ્ટ પ્રિન્સિપલ પોઈન્ટ એન્ડ સેકન્ડ પ્રિન્સિપલ પોઈન્ટ. અને હવે જે જોવાના છે એ નોડલ પોઈન્ટ્સ જોવાના છે, બરાબર. તો નોડલ પોઈન્ટ જે છે એના માટે જોઈએ. જો આ વસ્તુનું ડિટેલ્સમાં હું જતો નથી, ડિટેલ્સ જે છે એ તમે ચેક કરી લેજો, બરાબર છે. ઇફ તમને જો કંઈ ડાઉટ હોય તો કમેન્ટ બોક્સમાં મને ઇસ્યુ તમારો પૂછી શકો છો અને હું તમને એનું સિમ્પલ એક્સપ્લેનેશન આપી દઈશ. ઓકે, ગુડ. તો હવે જે આપણે જોવું છે એ નોડલ પોઈન્ટ્સ જોવાનું છે, બરાબર. નોડલ પોઈન્ટનું કન્સ્ટ્રક્શન જોઈએ. ગુડ. યસ, તો નોડલ પોઈન્ટનું કન્સ્ટ્રક્શન માટે ફરી પાછું આપણે જે છે ફોકલ પોઈન્ટની જરૂર પડશે, બરાબર. ફોકલ પોઈન્ટ જે આપણી પાસે હશે, બરાબર, તો આપણે નોડલ પોઈન્ટ જે છે એનું કન્સ્ટ્રક્શન જોઈ શકીએ. તો સૌથી પહેલાં આપણે 2 ઓપ્ટિકલ